आपनी आसपास बनती घटना ने जोवा माटे अमारी बिजी न्यूज गुजराती चैनल ने लाइक करो, सब्सक्राइब करो अने शेयर करवानो भूलता नहीं। પોશીના વર્ષોથી કોંગ્રેસનો ગઢ ગણાતા ગણવા ગામ ભાજપના રંગમાં રંગાયું। પોશીના તાલુકાના ગણવા ગામે વર્ષો સુધી કોંગ્રેસનો ગઢ સમાન આખું ગામ આજે સાંસદ રમીલાબેન બારા તેમજ જિલ્લા સંગઠનના મહામંત્રી વિજયભાઈ પંડ્યા તેમજ પોશીના તાલુકાના સંગઠનના મહામંત્રી ધ્રાગી રૂમાલભાઈ ગણવા ગામના સરપંચ કટેરિયા રાયસંદભાઈ તેમની ટીમ દ્વારા આજરોજ વિધિવત રીતે ગણવા ગામના માજી ડેલિગેટ ધ્રાગી સતીશભાઈ તેમની ટીમ સાથે માનનીય રમીલાબેન બારાના હસ્તે કેસરિયો ખેસ પહેરીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાણ કર્યું અને જે વર્ષોથી આ વિસ્તાર કોંગ્રેસનો ગઢ ગણાતો હતો ત્યારે આજરોજ બારા ગામના ઉમેદવાર લાવતા આજરોજ ગણવા ગામ એકતા થઈ રહ્યું છે। જેઓ વર્ષોથી કોંગ્રેસને માનતા હતા પરંતુ આજે રમીલાબેન બારા દ્વારા તેમના હાથે ભારતીય જનતા પાર્ટીની પટ્ટીઓથી તેમનું સન્માન કરવામાં આવ્યું અને ધ્રાગી સતીશભાઈ, ધ્રાગી સુરેશભાઈ, ધ્રાગી ગણેશભાઈ, ધ્રાગી વાઘાભાઈ, ધ્રાગી ઉજમાભાઈ, ધ્રાગી વાલાભાઈ, ધ્રાગી પુનાભાઈ, ધ્રાગી ચંદુભાઈ અને આ કોંગ્રેસને વર્ષોથી ગઢ માનતા હતા તેઓને બહાર ગામના ઉમેદવાર લાવતા તેઓ બીજેપીમાં સામેલ થઈ રહ્યા છે અને તેમનું કહેવું થઈ રહ્યું છે કે અમારા ગામનો ઉમેદવાર હોત તો આજે અમે અમારી ટીમ કોંગ્રેસના છોડતા આમ આજે આ ગણવા ગામ એક થઈ ભાજપના રંગમાં રંગાઈ ગયું હતું। જય ભારત માતા કી જય। આજના આપણા ગણવા ગામના કાર્યક્રમમાં આપણા રાજ્યસભાના સાંસદ શ્રી જેવા રમીલાબેન બારા સાહેબ તથા આ ગામના જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તથા જે આ સીટ પર ઉમેદવારી નોંધાવનાર વસ્તાભાઈ જિલ્લામાં નોંધા અમરત કાકા અને મારે એક શબ્દ કહેવાનો છે તમે આપણા ભાઈઓ તથા જે કાર્યકરો છો તેમને એટલું છે કે આપણે દાવેદારી નોંધાવી હતી, એક ભાજપમાં નોંધાવી હતી અને એક કોંગ્રેસમાં નોંધાવી હતી। ત્યારે આપણા ચાલુ ડેલિગેટ ધ્રોગી સતીશભાઈ વાલાભાઈ અને વસ્તાભાઈ ગલજીભાઈ તેમને ઉમેદવારને આબા મોવડાના મનુભાઈ કલાભાઈને ટિકિટ આપી છે, તેમને ગણવા ગામને અંદર એક બી મત નહીં જાય તેવી મારી જડબા તોડ જવાબ આપવાનો છે। બીજી તારીખે તેમને આપણા ગણવા ગામના ભાઈઓ જે આપણે લોકા ઇશારો હોય ગમે તે હોય વેર વધો હોય તો તે મનુભાઈ કલાભાઈ ગણવામાં આવીને કરવાના નથી। આજથી આપણા ગણવાની અંદર કોંગ્રેસનો ગઢ હતો પણ આજથી માંડીને બીજેપી સરકાર ભારત માતા કી જય। ધ્રાગી વિક્રમ, બીજી ન્યૂઝ, પોશીના।